આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. મહિન્દ્રા B275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના મોડેલની વાત કરું તો 2012ના મોડેલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. વિડીયો અંદર તમે આખા ટ્રેક્ટરનું કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સ્લેબ સ્ટાર ટ્રેક્ટર જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, રનિંગ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની કિંમત માત્ર 3,25,000 અંદાજિત રાખવામાં આવેલી છે નિલેશભાઈ દ્વારા. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને રીણાવાડા ગામે જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક નિલેશભાઈનું નામ 820073 વાળા નંબર ઉપર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર તમે લઈ શકો છો. વિડીયો અંદર તમે જે મેસી 245 ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે રામભાઈને. ટ્રેક્ટરના મોડેલની વાત કરું તો 2000ની સાલના મોડેલનું ટ્રેક્ટર છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે. સ્લેબ સ્ટાર ટ્રેક્ટર જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરનું એન્જિન બનાવેલું છે, હાલ નવું એન્જિન એકદમ બનાવેલું છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. કમ્પ્લીટ એન્જિન જોવા મળશે. ગેર હાઇડ્રોલિક પણ એકદમ સારા કન્ડિશનમાં, રનિંગ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, ટાયર સારા ટાયર છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. બાકી સીટ છત્રી એકદમ ન્યૂ કન્ડિશનમાં. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરની કિંમત રામભાઈએ 1,75,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવર અને કાટકોલા ગામે જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક રામભાઈનું નામ 97,258 વાળા નંબર ઉપર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો. જોન્ડિયર 5050D ટ્રેક્ટર વેચવાનું છે સુરેશભાઈને. ટ્રેક્ટરના મોડેલની વાત કરું તો 2015ના મોડેલનું ટ્રેક્ટર છે. કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ન્યૂ મોડેલ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ. તમે વિડીયો અંદર ટ્રેક્ટરનું કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. સ્લેબ સ્ટાર ટ્રેક્ટર છે. સીટ છત્રી સારા કન્ડિશનમાં. બાકી વિડીયો અંદર તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ટાયર પણ તમને 70% ઉપર ટાયર જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત 4,60,000 હર્ષદભાઈએ અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જોન્ડિયર ટ્રેક્ટર તમને જિલ્લો જામનગર, તાલુકો લાલપુર અને ગામ તમને મચ્છુ બેરાજા ગામે જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક હર્ષદભાઈનું નામ 63,511 વાળા નંબર ઉપર ફોન કરી અને આ તમે જોન્ડિયર ટ્રેક્ટર પણ લઈ શકો. મેસી ફર્ગુસન 7250 ટ્રેક્ટર વેચવાનું છે. કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. આખું શોરૂમ કન્ડિશનમાં છે. મોડેલની વાત કરું તો 2019ના મોડેલનું ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ છે. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, ગેર હાઇડ્રોલિક 100%. ટ્રેક્ટરમાં હાલ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. સીટ છત્રી પણ સારા કન્ડિશનમાં, આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટાયર 60% જેવા ટાયર જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત 5 લાખ અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર જામનગર જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક દેવંગભાઈનું નામ અને તેમના મોબાઈલ નંબર 96,875 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે જે 3 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, 3 ટ્રેક્ટર વેચવાના છે તો વિડીયો પૂરો જોજો. સૌપ્રથમ પહેલું છે મહિન્દ્રા ટ્રેક્ટર. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. 1996ના મોડેલનું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ, વીમો પાર્સિંગ કમ્પ્લીટ ચાલુ જોવા મળશે. અને ટાયર ટ્રેક્ટરના મિત્રો ન્યૂ એટલે કે નવા નાખેલા છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ટ્રેક્ટરની કિંમત 1,40,000 અંદાજિત. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બીજું ટ્રેક્ટર છે મેસી. તમે ગોળ મોડો વિડીયો અંદર જોઈ રહ્યા છો. મોડેલની વાત કરું તો 1975ના મોડેલનું ટ્રેક્ટર છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત માત્ર 85,000. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ત્રીજું ટ્રેક્ટર છે મહિન્દ્રા ભૂમિપુત્ર, કંપની ફિટિંગ ટ્રેક્ટર છે.
2009ના મોડેલનું ટ્રેક્ટર, 7મો મહિનો, કન્ડિશન વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટાયર મીડિયમ કન્ડિશનમાં, કિંમત 2,45,000 અંદાજિત લખનભાઈએ રાખેલી છે. એક પણ ટ્રેક્ટરની કિંમત ફિક્સ નથી, કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થઈ જશે. કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને ખાંભોદર ગામે જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક લખનભાઈનું નામ અને તેમના મોબાઈલ નંબર 799018 વાળા નંબર ઉપર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો. વિડીયો અંદર મહેન્દ્રા B275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. જયમલભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના મોડેલની વાત કરું તો 2017ના મોડેલનું ટ્રેક્ટર છે. કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી શકો છો. એની પહેલાં જયમલભાઈને ફોન કરી લેજો. ટ્રેક્ટરની કિંમત 3,25,000 અંદાજિત જયમલભાઈએ રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો જિલ્લો પોરબંદર અને ખાપટ ગામે જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક જયમલભાઈનું નામ 98,751 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. વિડીયો અંદર તમે જે સ્વરાજ 733 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે દીપજીભાઈને. ટ્રેક્ટરના મોડેલની વાત કરું તો 2008ના મોડેલનું ટ્રેક્ટર છે. ઓરિજિનલ કલર એટલે કે કંપની કલરમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. બાકી આખું સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, રનિંગ કન્ડિશનમાં સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે. બેટરી પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં છે. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ બતાવવામાં આવેલું છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, સીટ સારી છે, છત્રી જોવા નહીં મળે ટ્રેક્ટરની અંદર. કિંમતની વાત કરું તો 1,70,000 અંદાજિત રાખેલી છે. કિંમતમાં દીપજીભાઈ ફેરફાર કરી આપશે, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ અને ચાંગડા ગામે જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક દીપજીભાઈનું નામ 989888 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. વિડીયો અંદર તમે જે ફાર્મર ટ્રેક 39 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર વેચવાનું છે હરીશભાઈને. ટ્રેક્ટરના મોડેલની વાત કરું તો 2011ના મોડેલનું ટ્રેક્ટર છે. હરીશભાઈ હાલ બીજા ઓનર છે આ ફાર્મર ટ્રેક 39 ટ્રેક્ટરના. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. સીટ છત્રી પણ એકદમ સારા કન્ડિશનમાં. ટ્રેક્ટરના ટાયર 80થી 90% જેવા ટાયર એટલે કે નવા ટાયર જોવા મળશે. બાકી ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે હરીશભાઈને. ટ્રેક્ટરની કિંમત 2,95,000 અંદાજિત રાખેલી છે. કિંમતમાં હરીશભાઈ ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો જેતપુર અને રબારિકા ગામે જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક હરીશભાઈનું નામ 75,676 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર તમે લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 9712095876 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો. 9 વર્ષના અનુભવ સાથે અને આખા ગુજરાતમાં ફ્રી હોમ ડિલિવરી અપાવતું સ્વાતિ કંપનીનું ઝટકા મશીન લગાવો અને તમારા પાકને રોજ અને ભૂંડ જેવા જંગલી જનાવરથી કાયમ છુટકારો મેળવો. 50 વીઘાના સોલાર ઝટકા મશીનની કિંમત માત્ર 7,000 અને 150 વીઘાના સોલાર ઝટકા મશીનની કિંમત માત્ર 10,500 રાખવામાં આવેલી છે. અને આપણા ચેનલનું નામ આપશો D.R.K કિસાન હેલ્પ એટલે તમને 100 ગરેડી એકદમ મફત એટલે કે ફ્રી આપવામાં આવશે. તો હમણાં જ હનુભાઈને ફોન કરો. હનુભાઈના મોબાઈલ નંબર છે 63 521 18 1 48.